હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ગણેશ ચતુર્થી માટે ગોળ ચૂરમાના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એક લાડુ અહીંયા હું તમને તોડીને પણ બતાવું છું કે કેટલા સરસ, પરફેક્ટ અને દાણાદાર બન્યા છે. બિલકુલ જોઈને જ ખાવાનું મન કરે એટલા ટેસ્ટી આ લાડુ છે, જેને આજે આપણે મુઠિયા ફ્રાય કર્યા વગર એકદમ ઓછા ઘીમાં બનાવીશું અને ગોળનો યુઝ કરીને બનાવીશું, જેથી એ હેલ્ધી પણ રહે. તો ચલો દાદી નાનીના સમયથી બનતા આવતા પરંપરાગત ગોળ ચૂરમાના લાડુની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે એક થાળામાં 1.5 કપ જેટલો ઘઉંનો ગગરો લોટ લઈ લઈશું. 1 કપ લોટ જો ગ્રામમાં જોશો તો 130 ગ્રામ થાય છે અને અડધો કપ લોટ ગ્રામમાં 65 થી 70 ગ્રામ થાય છે. ટોટલ 1.5 કપ એટલે કે આપણે 200 ગ્રામ જેટલો ગગરો લોટ લીધો છે. આ રીતનો ગગરા લોટથી લાડુ એકદમ સરસ બને છે. 1/3 કપ જેટલો એટલે કે ગ્રામમાં 35 ગ્રામ જેટલો આપણે જે આ રીતનો બારીક બેસન આવે છે એ ઉમેરીશું. બેસનથી લાડુનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે થોડુંક ઘી મેં પેનમાં ઓગાળી લીધું છે. એ આપણે મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી માપીને 2 ટેબલ સ્પૂન જેટલું અત્યારે એડ કરી દઈએ. જો મિક્સ કર્યા પછી આપણને જરૂર લાગશે તો આપણે બીજું ઘી પણ એડ કરીશું. પહેલાં એને સરસ આપણે મિક્સ કરી લઈએ. લોટમાં મુઠ્ઠી બંધ થાય એ રીતનું આપણે ઘીનું મોણ ઉમેરવાનું છે. તો સરસ મિક્સ કરી લીધા પછી એક વખત મુઠ્ઠી બાંધીને જોઈ લઈએ. તો મુઠ્ઠી અહીંયા બને તો છે પણ થોડી વિખેરાઈ જાય છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ આપણે આમાં ફરીથી બીજું એડ કરીએ. ઘીની જગ્યાએ તમે તેલનું મોણ પણ લઈ શકો છો, પણ ઘીથી સ્વાદ સારો આવે છે લાડુનો. તો ફરીથી સરસ મિક્સ કરીને આપણે મુઠ્ઠી વાળીને જોઈ લઈએ. તો હવે આ મુઠ્ઠી છે અહીંયા એકદમ પરફેક્ટ બંધાય છે, તમે જોઈ શકો છો, વિખેરાતી પણ નથી. તો હવે થોડું થોડું કરીને એમાં આપણે પાણી ઉમેરીએ અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈશું. લોટ બાંધવા માટે અહીંયા મેં અડધો કપ એટલે કે 125 ml જેટલું પાણી લીધું છે. એ આપણે થોડું થોડું કરીને એમાં ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધીશું. જો તમે એકદમ કઠણ લોટ બાંધશો તો 15-20 મિનિટ રેસ્ટ આપ્યા પછી લોટ એટલો બધો સૂકો થઈ જશે કે લોહી બનાવવા જશો તો પણ લોટ વિખેરાઈ જશે. તો પહેલેથી જ એકદમ કઠણ લોટ ના બાંધવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મીડિયમ લોટ બાંધી લીધો છે. હવે એને આપણે ઢાંકીને 15-20 મિનિટનો રેસ્ટ આપી દઈએ, કારણ કે ગગરો લોટ છે તો રેસ્ટ આપીશું તો જ સરસ ફૂલીને સેટ થશે. તો આ રીતનો મીડિયમ લોટ રાખ્યો છે અને આટલો લોટ બાંધવામાં બસ અહીંયા અડધો કપમાંથી 1 ટેબલ સ્પૂન જેટલું જ પાણી વધ્યું છે. બાકીનું બધું જ યુઝ થઈ ગયું છે. તો હવે એને આપણે રેસ્ટ આપી દઈએ. 15 મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે પ્લેટ ખોલી લઈશું અને એક વખત ફરીથી આપણે લોટને મસળી લઈએ. રેસ્ટ આપ્યા પછી પણ તમે જોઈ શકો છો લોટ એકદમ વધારે પડતો સૂકો નથી થયો, કારણ કે પહેલેથી જ આપણે એકદમ કઠણ નહોતો રાખ્યો. તો હવે આમાંથી આપણે 2 મોટી સાઇઝના લુઆ બનાવીને તૈયાર કરી લઈએ. કારણ કે આપણે આમાંથી મોટી સાઇઝની ભાખરી વણવાની છે, તો અહીંયા મેં 2 લુઆ બનાવી લીધા છે. એક લુઆને હવે આપણે પાટલી પર મૂકીશું અને એકદમ મોટી સાઇઝની આપણે જાડી એવી ભાખરી વણવાની છે. લોટની અંદર મોણ છે ઘીનું અને લોટ પણ આપણે થોડો કઠણ રાખ્યો છે, એટલે આ રીતે સાઈડથી ભાખરી ફાટશે જ, પણ આપણે આ રીતે સરખું કરતા રહીને એને વણતું રહેવાનું છે. આ લાડુઓની એક ખાસ વાત એ છે કે એકદમ ઓછા ઘીમાં તૈયાર થઈ જાય છે. તો જે લોકો ડાયટિંગ પર હોય એ લોકો પણ આ લાડુ આરામથી ખાઈ શકે છે. તો આ રીતે એક ભાખરી મેં સરસ વણી લીધી છે. જે આ રીતે સાઈડથી ફાટ્યું છે એને સરસ આપણે સરખું કરી લઈએ અને ફરીથી એકવાર એને સાઈડ પરથી વણી લઈએ, જેથી સાઈડ પરથી પણ એ કાચી ના રહે. તો આ રીતે ભાખરી સરસ વણાઈ જાય એટલે આપણે એક ચપ્પુની મદદથી એની અંદર છેદ લગાવી દેવાના છે. ચપ્પુથી આપણે એમાં છેદ લગાવશી તો ભાખરી શેકતી વખતે બિલકુલ પણ કાચી નહીં રહે અને જલ્દી શેકાઈ જશે, કારણ કે આપણે અહીંયા એકદમ જાડી રાખી છે. તો કેટલી જાડી ભાખરી છે એ પણ હું તમને બતાવું છું. ઉઠાવતી વખતે જો આ રીતે સહેજ તૂટી જાય તો પણ કોઈ ટેન્શન ના લેવું. તો ગેસ ઉપર અહીંયા મેં એક ડોસાનો તવો ગરમ કરી લીધો છે. એના પર ભાખરી મૂકીને ધીમા તાપે 5 થી 6 મિનિટ આપણે એક સાઈડથી શેકાવા દઈએ. 5 થી 6 મિનિટ પછી આપણે ભાખરીને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી બાજુથી પણ 5 થી 6 મિનિટ આપણે ધીમા તાપે એને શેકાવા દઈએ. તો 5 મિનિટ પછી ફરીથી આપણે ભાખરીને જે પહેલાંની સાઈડ હતી એ બાજુ ફેરવી લઈએ અને એક સાફ કપડાની મદદથી દબાવતા રહીને બંને બાજુથી આપણે એને દબાવતા રહીને આ રીતે શેકી લેવાનું છે. ટોટલ જોવા જઈએ તો એક ભાખરીને શેકાવવામાં આરામથી ધીમા તાપે 15-16 મિનિટનો સમય લાગી જાય છે. તો ધીમા તાપે જ એને શેકીશું, જેથી બિલકુલ પણ ભાખરી અંદરથી કાચી ના રહે. તો સરસ આ રીતે ભાખરી શેકાઈ જાય તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને એને આપણે ટોટલી ઠંડી થવા દેવાની છે. તો સેમ એ જ રીતે બીજી પણ ભાખરી મેં વણી લીધી હતી અને એને પણ સરસ શેકી લીધી છે. એને પણ આપણે પ્લેટમાં કાઢીને ઠંડી થવા દઈએ. ભાખરી જ્યારે ટોટલી ઠંડી થઈ જાય ત્યારે આપણે આ રીતે હાથથી નાના નાના ટુકડામાં એને તોડી લઈશું. ભાખરી ટોટલી ઠંડી થાય પછી જ એના ટુકડા કરવા, ગરમમાં બિલકુલ પણ ના કરવા. અને ભાખરી એકદમ ક્રિસ્પી જ હોય છે તો આરામથી એના ટુકડા થઈ જશે.
તો બીજી ભાખરીને પણ આપણે આ રીતે નાના ટુકડા કરી લઈએ, જેથી મિક્સરમાં આપણને પીસવામાં સરળતા રહે. હવે અહીંયા મેં એક મોટો મિક્સર જાર લીધો છે, એમાં બધા જ ટુકડા આપણે એડ કરીને એને પીસી લઈએ. તો અહીંયા મેં સહેજ અધકચરું રહે એ રીતે એના ભાખરીના ટુકડાને પીસી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ બારીક પાવડર નથી, સહેજ એને અધકચરું જ રાખીશું. હવે જે થાળામાં આપણે લોટ બાંધ્યો હતો એ જ સેમ થાળાની અંદર આપણે એક મોટા કાણાવાળી ચાળણી લઈ લઈશું અને એમાં આપણે એને ચાળી લેવાનું છે, જેથી જે આખું રહી ગયું હોય એ બધું ચાળણીમાં જ રહી જાય. તો આ જે કંઈ પણ રહી ગયું છે એને આપણે ફરીથી મિક્સર જારમાં એડ કરી લઈએ અને એકદમ બારીક પીસી લઈએ. તો ફરીથી એને પણ આપણે પીસી લેવાનું છે. તો ફરીથી એને પણ આપણે ચાળી લઈએ અને જે એકાદ ચમચી જેટલું છેલ્લે રહી જાય એને આપણે ફેંકી દઈશું. એને આપણે લાડુ બનાવવામાં યુઝ નહીં કરીએ. હવે એ માટે આપણે ગોળ ઉગાડી લઈએ. તો એક કઢાઈમાં આપણે મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. ઘી સહેજ ઓગળી જાય એટલે આપણે એમાં 8 થી 9 ટેબલ સ્પૂન જેટલું એટલે કે પોણા કપ જેટલો દેશી ગોળ ઉમેરીશું. ગ્રામમાં જોશો તો આ 160 ગ્રામ જેટલો દેશી ગોળ છે. જેટલા કપ આપણે ઘઉંનો ગગરો લોટ લીધો હોય એનો અડધો આપણે ગોળ લેવાનો છે. 1.5 કપ આપણે ગગરો લોટ લીધો હતો તો 1.5 કપ આપણે અહીંયા ગોળ લીધો છે. દેશી ગોળ છે અને એકદમ આ રીતનો જ્યુસી છે એટલે અડધીથી 1 જ મિનિટમાં એ સરસ ઓગળી જશે. બિલકુલ પણ આપણે ગોળને કૂક નથી કરવાનો, બસ આપણે ઘીમાં ઓગળી જાય એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો છે. તો બસ અડધી મિનિટ થઈ છે અને ગેસ હું બંધ કરી દઉં છું. હવે આપણે જે ચૂરમું બનાવ્યું હતું એમાં 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીએ અને એક મેં જાયફળ લીધું છે એ આપણે 2-4 ચપટી જેટલું આની અંદર છીણી લઈએ. એક આખા જાયફળમાંથી બસ આપણે પાર ટુકડો જ છીણવાનો છે, એકદમ વધારે એડ નહીં કરીએ કારણ કે એનો ફ્લેવર એકદમ સ્ટ્રોંગ હોય છે. જો તમારે આમાં કાજુ બદામ જેવા ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. તો બસ અહીંયા મેં પાર ટુકડો જ જાયફળ છીણ્યું છે. હવે જે આપણે ગોળને ઘીમાં ઓગાળ્યું હતું એ બધો જ આપણે આની અંદર એડ કરી દઈએ. દેશી ગોળ જે છે એનાથી લાડુનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને દળેલી ખાંડની કમ્પેરમાં દેશી ગોળ હેલ્ધી પણ હોય છે. તો કોલ્હાપુરી ગોળની કમ્પેરમાં તમારે બની શકે તો આ રીતનો દેશી જ ગોળ લેવો. તો ગોળ એકદમ શરૂઆતમાં ગરમ હતું એટલે મેં એને ચમચીથી પહેલાં મિક્સ કર્યું છે અને આ રીતે હાથથી અડી શકીએ એટલું ગરમ રહે ત્યારે બધું જ આપણે સરસ હાથથી મિક્સ કરી લઈએ. સહેજ મને સૂકું લાગતું હતું તો 1 ટેબલ સ્પૂન ઘી મેં આમાં બીજું એડ કર્યું છે. 3 ટેબલ સ્પૂન ઘી આપણે મોણમાં એડ કર્યું હતું અને 3 ટેબલ સ્પૂન અત્યારે એડ કર્યું છે. ટોટલ 6 ટેબલ સ્પૂન ઘી યુઝ થયું છે આખી પ્રોસેસમાં. તો આ રીતનું લાડુ બનાવવા માટે એક પ્લાસ્ટિકનું મેં મોલ્ડ લીધું છે, એમાં દબાવીને આપણે મિશ્રણ ભરીશું અને હવે એક ડીશની અંદર આપણે એને ઊંધું કરીને કાઢી લઈશું. જો આ રીતનું મોલ્ડ તમારી પાસે ના હોય તો તમે હાથથી જ ગોળ લાડુ વાળી શકો છો, પણ દેખાવમાં આ લાડુ એકદમ સુંદર લાગે છે. હવે એના ઉપર આપણે થોડી ખસખસ સ્પ્રિંકલ કરવાની છે. તો જે ગોળ લાડુ આપણે વાળીએ છીએ એની કમ્પેરમાં આ રીતના ડિઝાઇનવાળા લાડુમાં ખસખસ લગાવવામાં થોડી મુસીબત થાય છે કારણ કે ડિઝાઇન ખરાબ ના થાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે. તો સેમ બીજો પણ એક લાડુ મેં તૈયાર કરી લીધો છે, એને પણ આપણે પ્લેટમાં અનમોલ્ડ કરી લઈએ અને બધા જ લાડુ આપણે બાકીના આ જ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. તો બધા જ લાડુ અહીંયા મેં બનાવી લીધા છે અને ગાર્નિશિંગ માટે થોડી આપણે એના પર પિસ્તાની કતરણ મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ભાખરીના લાડુની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.